Hi friends, we meet again with the next question. Various types of the short story. I gave on the lecture about the characterizations of the short story, and next plot about the short story. Next short story ના કેટલા types છે? How many types of the short story? Here to give the explanation. I explain about it. First is the love story, second one is the adventure story, third one is the detective story, fourth one is the psychological story, fifth one is the scientific story, and the social stories. છ જેટલા એના પ્રકાર છે. ઓકે, નેક્સ્ટ I gave the explanation about this question. Discuss various types of the short story. Okay, let me see. This short story cannot be called an ancient form of literature. It is modern form, but they're used to be tales in poetic form. Even in the past, short tales were available, but the form was different. હવે શોર્ટ સ્ટોરી છે ને એને આપણે એન્શિયન્ટ ફોર્મ લિટરેચરનું નહીં કહી શકીએ. શા માટે? તો કે એ મોડર્ન ફોર્મ છે. એનું એક રીઝન છે કે કોઈ બી ટેલ્સ છે ને એને આપણે પોએટિક ફોર્મમાં પાસ્ટમાં આપણે એને એવી રીતે એક્સપ્લેન કરતા હતા. અને શોર્ટ ટેલ્સ છે આવી રીતે તો એ કઈ રીતે અવેલેબલ હતી? તો કે વેરિયસ ડિફરન્ટ ટાઈપ્સમાં ડિફરન્ટ ફોર્મમાં એને આપણે એક્સપ્લેન કરતા. ઇટ વોઝ નોટ પ્રોઝ, એટલે પ્રોઝ નથી. એટલા માટે આપણે એને એન્શિયન્ટ ફોર્મ શોર્ટ સ્ટોરીને લિટરેચરનો એન્શિયન્ટ ફોર્મ ન કહી શકીએ. Aesop's texts or Canterbury Tales were written and we can call them something like short story only. હવે જ્યારે ઇસપ્સે જે એવી વાર્તાઓ કહેલી છે કે જે કેન્ટરબરી ટેલ્સમાંથી એણે લીધેલી છે, એ લખેલી છે, એન્ડ વેન વી કેન કોલ ધેમ સમથિંગ લાઈક, એટલે આપણે એને એના જેવી કહી શકીએ કે જે એના જેવી છે, એટલે એને આપણે શોર્ટ સ્ટોરી ફક્ત કહી શકીએ છીએ. બટ ઓફકોર્સ ધી શોર્ટ સ્ટોરી ફ્રોમ ગોટ ઇટ્સ ઇન્ડિવિજ્યુઅલ આઇડેન્ટિટી એન્ડ શેપ ઇન ધી મોડર્ન ટાઈપ્સ. હવે અહીંયા આપણે ખરેખર જોઈએ તો શોર્ટ સ્ટોરી છે ને એ આપણને કોઈ ઇન્ડિવિજ્યુઅલ આઇડેન્ટિટી બતાવે છે. એટલે કઈ રીતે? તો કે એમાં કોઈ પર્ટિક્યુલર કોઈ કેરેક્ટરને લઈને કોઈ વ્યક્તિની સાથે કોઈ ઇન્સિડન્ટ બનેલો છે એવું બધું આપણને બતાવવામાં આવે છે. અને ખાસ કરીને ક્યારે? તો કે એની કોઈ ઇન્ડિવિજ્યુઅલ આઇડેન્ટિટી અને એના માટે પછી એને તો કે એવો શેપ આપવામાં આવે છે. એ મોડર્ન ટાઈમ્સમાં આવી રીતે શોર્ટ સ્ટોરીનું કન્સ્ટ્રક્ટ કરવામાં આવે છે. એન્ડ વી હેવ ઇમેન્સ વેરાયટી ઓફ શોર્ટ સ્ટોરીઝ નાવડેઝ. એટલે અત્યારના સમયમાં જોઈએ તો આપણને ઇમેન્સ એટલે પુષ્કળ પ્રમાણમાં એવી શોર્ટ સ્ટોરીઝ જોવા મળે છે જેમાં ઘણો બધો વધારો હોય છે. લેટ અસ ડિસ્કસ ધી વેરાયટી ઓફ શોર્ટ સ્ટોરી ઓન ધી બેઝિસ ઓફ ધેર થીમ્સ. હવે ઘણી આપણે આમાં એ જોવાનું છે કે ઘણી બધી એવી વેરાયટીવાળી શોર્ટ સ્ટોરીઝ છે તો જેનો મેઇન બેઝ છે એ કેવો છે? તો કે એના થીમ રિલેટેડ છે, એમાં કોઈને કોઈ સબ્જેક્ટ છે એના ઉપર. વી કેન ક્લાસિફાય ધેમ રફલી ઇન ધી ફોલોઈંગ મેનર. તો અહીંયા એવી રીતે એને ક્લાસિફાય એટલે એનું વર્ગીકરણ કરીને આપણને આપેલી છે. એમાં ફર્સ્ટ જોવાની છે આપણે ધી લવ સ્ટોરી. હવે ધી લવ સ્ટોરી એટલે આપણને શબ્દ ઉપરથી એટલો તો આઈડિયા આવી જાય કે લવ સ્ટોરી છે તો એમાં એનો થીમ પણ કેવો હશે? તો કે રિલેટેડ ટુ ધી લવ. As we all know, love is one of the important aspects of human life. હવે અહીંયા છે કે આપણે સારી રીતે બધાએ આપણે જાણીએ કે as we all know, બધા જાણતા હોય છે કે પ્રેમની વાત કરી છે અહીંયા. લવ ઇઝ વન ઓફ ધી ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ્સ ઓફ હ્યુમન લાઈફ. એટલે કે માણસની લાઈફમાં એ એક એવો ઇમ્પોર્ટન્ટ એની જે આસ્પેક્ટ છે એની જરૂરિયાત રહેલી છે. રીડર્સ લાઈક ટુ રીડ લવ સ્ટોરીઝ. રીડર છે એ શા માટે એને પસંદ કરે છે, સૌથી વધારે પ્રિફર કરે છે? એનું કારણ છે બીકોઝ ઇટ અપીલ્સ ટુ ધી ઇમોશન્સ એન્ડ પેશન. કારણ કે એની આજ સુધી અપીલ રહેલી હોય છે. શા માટે? કેમ કે એની અંદર એવા ઇમોશન્સ એની સાથે જોડાયેલા હોય છે એટલા માટે. એન્ડ વિથ ધી પેશન્સ. ધી પ્લોટ ઓફ લવ સ્ટોરી ઇઝ મોસ્ટલી સિમિલર. હવે પ્લોટ છે શોર્ટ સ્ટોરીનો, લવ સ્ટોરી રિલેટેડ સ્ટોરી હોય તો એનો પ્લોટ છે કેવો છે? તો કે મોસ્ટલી સિમિલર જ હોય છે. ધેર ઇઝ ઓલવેઝ મીટિંગ બિટવીન અ મેન એન્ડ અ વુમન. એટલે અહીંયા જેવી રીતે આપણે કોઈ મૂવી જોઈએ, કોઈ સ્ટોરી જોઈએ તો એમાં આપણને ટીવી સિરિયલ્સમાં, મૂવીમાં એવું જ બતાવવામાં આવે છે કે એક મેન અને એક વુમન છે અહીંયા મળે છે. In this meeting, man gets enamored by her enchanting and mesmerizing beauty. હવે ખરેખર એની મીટિંગમાં શું થાય છે? તો કે માણસ છે, ઇટ મીન્સ કે પુરુષ છે, મેન છે, એનાથી શું થાય છે? તો કે ઇનોમ્ડ થાય છે. ઇનોમ્ડ એટલે શું થાય? તો કે અટ્રેક્ટ થવું અથવા તો એના પ્રત્યે મોહિત થઈ જવું. બાય હર ઇન્ચાન્ટિંગ એન્ડ મેસ્મરાઇઝિંગ બ્યુટી. ઇન્ચાન્ટિંગ એટલે કે જે એ લેડીની, જે વુમનની જે બ્યુટી છે, એની સુંદરતા છે, એના પ્રત્યે મંત્ર, મેસ્મરાઇઝિંગ એટલે મંત્ર મુગ્ધ થઈ જાય છે. એને પહેલી જ નજરમાં જોઈ અને એના પ્રત્યે આમ કહીએ ને કે ફિદા થઈ જાય છે.
The girl takes her own time and slowly and gradually get attracted towards the man. હવે જે લેડી છે ઇટ મીન્સ વુમન છે, ધી ગર્લ ટેક્સ હર ઓન ટાઈમ, અને એવી જ રીતે ગર્લ છે એનો પોતાનો સમય એને આપે છે. એન્ડ સ્લોલી ગ્રેજ્યુઅલી ઇટ મીન્સ ધીમે ધીમે શું થાય છે તો કે બંને વચ્ચે એવું અટ્રેક્શન થાય છે, ગેટ અટ્રેક્ટ્સ ટુવર્ડ્સ ધી મેન. એન્ડ બટ એઝ ઇટ ઇઝ ધી ટ્રુથ ઓફ લાઈફ, ધી કોર્સ ઓફ લવ નેવર રન સ્મૂથલી. એટલા માટે આ સત્ય છે આજ સુધી કે જે પ્રેમ છે ને એ ક્યારેય સ્મૂથલી રન કરતો નથી. બટ ધી પેરેન્ટ્સ ઓફ સોસાયટી ડઝ નોટ અલાઉ ધેમ ટુ મીટ. એટલા માટે એના પેરેન્ટ્સ અને એની સોસાયટી મીન્સ કે એનો જે સમાજ છે એ બંનેને મળવા માટે અલાવ કરતો નથી, એને કોઈ એવી ઇજાજત હોતી નથી. તે અપોઝ ધેર લવ, અને એના પેરેન્ટ્સ અને એની સોસાયટી છે એ ખરેખર એના અપોઝમાં હોય છે, એની અગેન્સ્ટમાં હોય છે, એના પ્રેમના અગેન્સ્ટમાં. સોશિયલ લોઝ બીકમ એન ઓબ્સ્ટેકલ ઓન ધી પાથ ઓફ ધેર લવ. હવે ખરેખર જે સોશિયલ એટલે કે આપણે કહીએ કે સામાજિક એવા નીતિ નિયમો છે એના કારણે શું થાય તો કે ઓબ્સ્ટેકલ એટલે કે એમના પ્રેમમાં એક એવો અવરોધ, ઓબ્સ્ટેકલ એટલે કોઈ એવી અડચણ આવે છે કે એના રસ્તામાં એ પોતે ક્લિયર થઈ શકતા નથી. કન્ફ્લિક્ટ ટેક્સ પ્લેસ બટ ફાઇનલ વિક્ટરી ઇઝ ઓલવેઝ લવર્સ. એટલે કે અહીંયા ઘણા બધા એવા કન્ફ્લિક્ટ આવે છે, એનું સ્થાન હોય છે લવ સ્ટોરીની અંદર, બટ ફાઇનલી જીત કોની થાય છે તો કે ફાઇનલ વિક્ટરી ઇઝ ઓલવેઝ લવર્સ. એન્ડ ધી ઓપોનન્ટ્સ આર ફોર્સ્ડ ટુ એગ્રી વિથ ધેર ફિલિંગ્સ એન્ડ વિશેસ. એટલે એના જે ઓપોનન્ટ્સ છે, ઓપોનન્ટ્સ ઇટ મીન્સ કે એની અગેન્સ્ટમાં જેટલા લોકો હતા, જે વિરોધીઓ હતા, એ બધા અહીંયા એને ફોર્સ એવી રીતે કરેલા હોય છે. એન્ડ એગ્રી વિથ ધેર, અને છેલ્લે એ લોકો શું થાય છે તો કે એની ફિલિંગ્સની સાથે એની જે ઈચ્છાઓ છે, વિશેષ છે, એની સાથે એગ્રી થઈ જાય છે. એન્ડ ફાઇનલી ધી વેડિંગ એન્ડ્સ વિથ ધી એન્ડિંગ બેલ. અને લાસ્ટમાં શું બને છે તો કે હેપી એન્ડિંગ થાય છે અને બંને એકબીજા જોડે જોડાઈ જાય છે. સમટાઈમ્સ શોર્ટ સ્ટોરી રાઇટર ઓલ્સો ઇન્ટ્રોડ્યુસ અ રાઇવલ ઓફ ધી લવર, ધી હીરો ઓફ ધી શોર્ટ સ્ટોરી. હવે કોઈ વખત શોર્ટ સ્ટોરી જે આવી હોય લવ સ્ટોરીના થીમ વાળી, તો એમાં શું થાય છે, ઇટ ઓલ્સો ઇન્ટ્રોડ્યુસ અ રાઇવલ ઓફ ધી લવર. એટલે એ કોઈ લવર છે એનો પણ કોઈ હરીફ હોય છે, એને હરાવવા માંગે છે. એન્ડ ધી હીરો ઓફ ધી શોર્ટ સ્ટોરી, વી કોલ ઇટ પ્યોર એન્ડ સિમ્પલ કોમેડી વેન ધી વિલન ઓર ધી રાઇવલ ગેટ્સ ડિફીટેડ એન્ડ પનિશ્ડ, બટ ઇફ ધી હીરો ગેટ્સ ડિફીટેડ ઇન ધી ક્લેશ વિથ ધી વિલન. હવે આપણે એને કેવું કહી શકીએ તો કે વી કોલ ઇટ પ્યોર એન્ડ સિમ્પલ કોમેડી. એટલા માટે અહીંયા ચોખ્ખું આપણે જોઈએ તો કે સિમ્પલી એવી કોમેડી ક્રિએટ થાય છે કે જે વિલન છે અને રાઇવલ છે એટલે એના હરીફો જે છે, દુશ્મન તો ઓલરેડી છે જ વિલન કેરેક્ટર, અને સાથે શું થાય છે તો કે એને જે હરાવનાર છે એને હરાવે છે, અને એની સાથે શું તો કે એને પનિશ પણ થાય છે. પરંતુ અહીંયા હીરો છે એ પોતે હાર સ્વીકારે છે. હીરો ગેટ્સ ડિફીટેડ એન્ડ ક્લેશ વિથ ધી વિલન, અને છતાં પણ એનો કલેશ કોની સાથે થાય છે તો કે વિલનની સાથે. એન્ડ ઇટ ટર્ન્સ ઇન્ટુ અ ટ્રેજિક સ્ટોરી, અને ત્યારે સ્ટોરીની અંદર ખરેખર એક એવો ટ્રેજિક ટર્ન આવે છે. એન્ડ ધીસ પેટર્ન ઓફ લવ સ્ટોરી ઇઝ ફાઉન્ડ ઓલમોસ્ટ ઇન ઓલ એક્સેપ્ટ સમ ચેન્જીસ ઇન ડિટેલ્સ, નેમ્સ એન્ડ સેટિંગ્સ. અને ત્યારે આવી કોઈ પેટર્ન વાળી લવ સ્ટોરી હોય તો એને ખરેખર આપણે એના સિવાય આપણે બાકાત કરી શકીએ કે જેમાં કોઈ એવા ચેન્જીસ કરવામાં આવે છે, એમાં એની ડિટેલ્સ છે, નામ છે અને સેટિંગ્સમાં આપણે ચેન્જ કરી શકીએ. નેક્સ્ટ જોઈએ ધી એડવેન્ચર સ્ટોરી, એટલે કે જે એવી સાહસ રિલેટેડ કોઈ સ્ટોરી છે. ઇન ધી એડવેન્ચર સ્ટોરી ધી રાઇટર ડિસ્ક્રાઇબ્સ હિરોઇક એડવેન્ચર્સ. હવે આપણને સારી રીતે ખબર છે કે એડવેન્ચર સ્ટોરીમાં શું હોય તો કે એણે કોઈને કોઈ એવું રિસ્ક લીધેલું હોય અને એડવેન્ચર કરેલું છે, તો એનું આપણને વર્ણન જોવા મળે છે. દે આર રિસ્કી ઇન નેચર. રૂડિયાર્ડ કિપલિંગ, વોલ્ટર ડે લા મેરે આર નોન ફોર ધેર એડવેન્ચર સ્ટોરીઝ. રૂડિયાર્ડ કિપલિંગ અને વોલ્ટર લા મેર છે એ આના માટે સૌથી વધારે ફેમસ છે. ધીઝ રાઇટર્સ ડેપિક્ટ ડાર્ક જંગલ્સ, ડેઝર્ટેડ આઇલેન્ડ્સ, invisible and gorgeous mountains, treasure hunts, strong beats, or he depicts thrilling discoveries at the bottom of the ocean. હવે અહીંયા શું કીધું છે તો કે આ રાઇટર છે એને આજ સુધીમાં એને ડેપિક્ટ એટલે પોતાનું સમર્પિત કરેલું છે. શું તો કે એમાં ઘણા બધા એડવેન્ચર સ્ટોરીઝ એટલે કે કોઈ એવા ડાર્ક જંગલની એને મુસાફરી કરેલી હોય, કોઈ એવા ડેઝર્ટેડ આઇલેન્ડ્સ છે, કોઈ ઇનવિઝિબલ ગોર્જિયસ માઉન્ટેન્સ કે આજ સુધી આપણને કોઈએ ક્યારેય જોયા નથી એવા, પછી કોઈ એવી હન્ટ્સ છે, સ્ટ્રોંગ બીસ્ટ છે, અને ખાસ એમાં એવું ડેપિક્શન કરેલું છે કે જે થ્રિલિંગ ડિસ્કવરીઝ છે કે આપણે જેને જોયું અને આપણને થ્રિલર લાગે કે. એન્ડ એટ ધી બોટમ ઓફ ધી ઓશન. આવું બધું આપણને એડવેન્ચર સ્ટોરીઝમાં જોવા મળે છે. રાઇટર ટેક્સ ધી રીડર્સ બિયોન્ડ ધી વર્લ્ડ ઓફ મેન ઇન ધી એડવેન્ચર સ્ટોરીઝ. એટલે રાઇટર છે ખરેખર આવા રીડર્સ છે એવા પણ રીડર્સ, એવો પણ એક વર્ગ હોય છે કે જેને આ ટાઈપની શોર્ટ સ્ટોરી રીડ કરવી ગમતી હોય છે, લાઇક અ એડવેન્ચર સ્ટોરીઝ. એન્ડ ધીસ સ્ટોરીઝ આર ફુલ ઓફ એક્સાઇટમેન્ટ એન્ડ
થ્રિલ. અને આવી સ્ટોરી છે એમાં ફૂલ્લી થ્રિલ અને એક્સાઇટમેન્ટ રહેલું જોવા મળે છે. નેક્સ્ટ નંબર 3, ધી ડિટેક્ટિવ સ્ટોરી. ધી ડિટેક્ટિવ સ્ટોરી ઇઝ યેટ અનધર ટાઈપ ઓફ સ્ટોરી, એટલે કે જેને આપણે આવી જાસૂસી સ્ટોરી કહીએ છીએ તે. ઇટ ડીલ્સ વિથ ધી સબ્જેક્ટ ઓફ ક્રાઇમ. એનું ડીલ કોની સાથે છે તો કે ક્રાઇમની સાથે, ગુનાની સાથે. ઇટ અનરેવલ્સ ધી ક્રાઇમ. ઇન ડિટેક્ટિવ સ્ટોરીઝ સમ ક્રાઇમ ઇઝ કમિટેડ એન્ડ ધી કેસ ઇઝ ટેકન ટુ ધી પોલીસમેન. હવે અહીંયા એના ગુનામાં શું હોય છે તો કે એ પોતે કમિટેડ હોય છે, એન્ડ ધી કેસ ઇઝ ટેકન ટુ ધી પોલીસમેન, એટલે કે એનો કેસ છે એ કોના હાથમાં છે તો કે પોલીસમેનના હાથમાં. The police follows the criminals and the criminals try to evade the pursuit of the cops, but it's too difficult for them to deceive the shrewd eyes of the investigators. હવે અહીંયા પોલીસ છે એ ક્રિમિનલને શું કરે છે તો કે ખરેખર પોલીસ ફોલોઝ ધી ક્રિમિનલ છે, પણ અહીંયા ક્રિમિનલ છે એને એવી ટ્રાય કરેલી હોય આજ સુધીની, ઇટ મીન્સ કે એ ઘણી વખત એને એવી રીતે પકડવામાં આવે છે. ઇવેડ એટલે એ પોતે ટાળે છે. પરસ્યુટ ઓફ ધી કોપ્સ એટલે કે જે કોપ્સ છે એટલે કે એને પકડવા માટે એણે અહીંયા શું કર્યું હોય તો કે પોલીસ ઘણી વખત નિષ્ફળ તો રહી છે અને ઘણી વખતે જાણી જોઈને ટાળી દે છે. બટ ઇટ ઇઝ ટુ ડિફિકલ્ટ ફોર ધેમ ટુ ડિસીવ ધી શૂડ, એટલે કોઈ વખત જે એવા ચતુર એવા છે જે ચોર હોય છે, કોઈ કિલર છે, આવી રીતે જેણે ક્રાઇમ કરેલો છે, જે ક્રિમિનલ છે, તો એની નજરથી એને બચાવવા માટે પોલીસ પણ સક્સેસ નથી જતી. ત્યારે શું થાય છે તો કે કોઈ એવા ડિટેક્ટિવ જે છે એની જરૂર પડે છે. એન્ડ શેરલોક હોલ્મ્સ ઇઝ ધી બેસ્ટ એક્ઝામ્પલ ઓફ સચ એન ઇન્વેસ્ટિગેટર. હવે અહીંયા જે શેરલોક છે એનું બેસ્ટ એક્ઝામ્પલ છે ઇન્વેસ્ટિગેટર માટેનું. ધી વે હી અનરેવલ્સ ધી મિસ્ટ્રી ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ. હવે અહીંયા ખરેખર એની પોતે એક સારું એનું એક્ઝામ્પલ આપેલું છે, એટલા માટે એ પોતે એક એવી મિસ્ટ્રી ક્રિએટ કરે છે કે ખરેખર અહીંયા રહસ્ય શું છે અને એના લીધે ઇન્ટરેસ્ટિંગ વધારે ડિટેક્ટિવ સ્ટોરીઝ છે લખે છે. એન્ડ ધી ડિટેક્ટિવ સ્ટોરીઝ આર ફૂલ ઓફ સસ્પેન્સ. એટલા માટે ડિટેક્ટિવ સ્ટોરી છે એમાં ફૂલ્લી સસ્પેન્સ, એમાં કંઈક એવું સિક્રેટ હોય છે જે જોવાની આપણને ઇટ મીન્સ રીડ કરવાની મજા આવે છે. The best example of common doll, Ronald Standish, Edgar Wallace, Agatha Christie are best known for their ડિટેક્ટિવ શોર્ટ સ્ટોરીઝ. હવે અહીંયા આ 4-5 એક્ઝામ્પલ આપેલા છે કે જે સારા એવા ડિટેક્ટિવ શોર્ટ સ્ટોરીના રાઇટર્સ છે. નેક્સ્ટ, ધી સાયકોલોજીકલ સ્ટોરી. સાયકોલોજી ઇઝ ઓલવેઝ ક્લોઝલી કનેક્ટેડ વિથ હ્યુમન બિંગ્સ. સાયકોલોજી આપણે સારી રીતે જાણીએ છીએ. આઈ થિંક તમે 11th and 12thમાં સ્ટડી પણ કરી ગયા છો કે સાયકોલોજી માણસની સાથે જોડાયેલું છે, કનેક્ટેડ છે. ઇટ ડીલ્સ વિથ ધી વર્કિંગ ઓફ હ્યુમન બ્રેઇન ઇન શોર્ટ સ્ટોરીઝ બેઝડ ઓન સાયકોલોજી. હવે આપણે જોઈએ કે એ કોની સાથે તો કે માણસના માઇન્ડની સાથે જોડાયેલું છે. કઈ રીતે? ઓથર ડિસ્ક્રાઇબ્સ ધી સ્ટડી ઓફ ધી મેન્ટલ પ્રોસેસ ઓફ ધી કેરેક્ટર્સ. ઓથર છે એ ખરેખર કઈ રીતે ડિસ્ક્રાઇબ કરે છે તો કે એનું જે સ્ટડી છે એની મેન્ટલ પ્રોસેસ છે કેરેક્ટરની સાથે. ઇટ મેક્સ અસ અન્ડરસ્ટેન્ડ ધી એક્શન રિએક્શન્સ ઓફ હ્યુમન બીંગ્સ અંડર સર્ટેન સર્કમસ્ટન્સીસ એન્ડ સિચ્યુએશન્સ. હવે એની સાથે એના એક્શન રિએક્શન્સ એટલે કે એની ક્રિયા અને એની પ્રતિક્રિયા કેવી હોય છે એ, અને સાથે સાથે એના સર્કમસ્ટન્સીસ અને સિચ્યુએશન્સ એટલે એની સાથે કોઈ ઇન્સિડન્ટ્સ બને છે, એની સાથે જે કોઈ બનાવ બને છે, દરેક વસ્તુ હ્યુમન બીંગ્સ એના માઇન્ડની સાથે પણ એ સાયકોલોજીકલ ફેક્ટરની સાથે જોવામાં આવે છે. The author weaves a psychological story around the motives of the chief characters and also describes minutely the conflict they have to face. હવે અહીંયા ઓથર છે એ સારી રીતે એને એવી સાયકોલોજીકલ સ્ટોરી છે એ વણી તો લે છે, બટ ધી મોટિવ્સ એટલે કે એનું મેઇન એમ શું છે, ધી ચીફ કેરેક્ટર્સ એન્ડ ઓલ્સો ડિસ્ક્રાઇબ્સ માઇનર્સ, અને એટલે એ એવી રીતે એનું વર્ણન કરે છે કે જેમાં એનું કોન્ફ્લિક્ટ છે એ ફેસ કરાવી શકે કેરેક્ટરની સાથે. એન્ડ હી ડેપિક્સ મેન્ટલ સ્ટ્રેસ એન્ડ ટર્બ્યુલન્સીસ ઓફ ધી મેઇન કેરેક્ટર્સ, એટલે સાથે સાથે એવું પોતાનું જે મેન્ટલ સ્ટ્રેસની સાથે એનું સમર્પણ કરે છે અને સાથે કોઈ એવો મેઇન કેરેક્ટરની સાથે કોઈ ટર્બ્યુલન્સીસ જોવા મળે છે, કોઈ એની સાથે કોઈ નોઝલ સાઉન્ડ છે, તો એ બધાનું પણ એ ધ્યાન રાખે છે. ધી સાયકોલોજીકલ સ્ટોરીઝ મેઇનલી કોન્સન્ટ્રેટ્સ ઓન ધી સોલ ઓફ ધી હીરો. સાયકોલોજીકલ સ્ટોરીઝ છે એ ખરેખર મેઇન કોની સાથે કનેક્ટેડ છે તો કે જે હીરો છે એના સોલની સાથે, એની આત્માની સાથે કનેક્ટેડ છે.
The internal circumstances are more important here and it creates a great appeal in the minds of the reader. હવે ખરેખર ઇન્ટરનલ સર્કમસ્ટાન્સીસ છે એ કેવું હોય તો કે એ મોર ઇમ્પોર્ટન્ટ છે અહીંયા શોર્ટ સ્ટોરીમાં, એટલા માટે એ ગ્રેટ અપીલ કરે છે કે રીડરના માઇન્ડની અંદર. મેરેડિથ, સ્ટીવનસોન, કેથરીન મેન્સફિલ્ડ હેવ રિટન મેની સાયકોલોજીકલ શોર્ટ સ્ટોરીઝ. આ લોકોએ ઘણી બધી સાયકોલોજીકલ શોર્ટ સ્ટોરીઝ લખેલી છે. એન્ડ માર્કેન્હિયમ ઇઝ of the best example of psychological stories of R.L. Stevenson. Next, number 5 is the scientific story or scientific fantasy. The scientific story deals with the facts of science in a very interesting way. હવે સાયન્ટિફિક સ્ટોરી છે તો આપણને એમ થાય કે અહીંયા આર્ટનું ફોર્મ છે, એમાં સાયન્ટિફિક શોર્ટ સ્ટોરીની શું જરૂર છે, પણ એ અહીંયા મેઇનલી ફોકસીસ એનું છે શોર્ટ સ્ટોરીની અંદર કે કોઈ સાયન્સની સાથે, જેવી રીતે આપણે કહીએ કે ટ્રેડિશનાલિટી છે અથવા તો સ્પિરિચ્યુઆલિટી છે, તો એની સાથે સાયન્સ છે એ કનેક્ટેડ છે. એટલા માટે ઇટ ડીલ્સ વિથ ધી સબ્જેક્ટ ઇન અ વેરી ઇમેજિનેટિવ વે. એની ડીલ છે એના સબ્જેક્ટની ખરેખર ઇમેજિનેટિવ વેની સાથે કનેક્ટેડ હોય છે. ધી થીમ કુડ બી એની બ્રાન્ચ ઓફ સાયન્સ એન્ડ ધી સબ્જેક્ટ ઓફ સાયન્સ ઇઝ ડલ બટ ધી ટ્રીટમેન્ટ વુડ બી ફૂલ ઓફ ઇમેજિનેશન. હવે અહીંયા જે એનો સબ્જેક્ટ છે એ કેવો છે તો કે એ ડલ છે. ખરેખર સબ્જેક્ટ ઓફ સાયન્સ ઇઝ ડલ બટ ધી ટ્રીટમેન્ટ વુડ બી ફૂલ ઓફ ઇમેજિનેશન. એટલે એની જે ઇમેજિનેશન છે એનો એક પાવર છે, એને જે આખી એવી સ્ટ્રેન્થ ક્રિએટ કરેલી છે એ ખરેખર એની કેવી છે તો કે મોર ઇમ્પોર્ટન્ટ છે. H.G. Wells is famous for scientific stories. Of course his stories are scientific in nature but they are not true. તો H.G. Wells એ ઘણી બધી એવી સાયન્ટિફિક સ્ટોરીઝ લખેલી છે જે ફેમસ છે, એટલે ખરેખર જોઈએ તો એની શોર્ટ સ્ટોરીઝ છે એ કેવી હોય તો કે સાયન્ટિફિક છે નેચરલી, બટ એ કેવી છે તો કે ખરેખર સાચી હોતી નથી. દે કેન બી બેટર કોલ સાયન્ટિફિક ફેન્ટસીઝ. એટલા માટે આપણે એવું બેટર રહેશે કે આપણે એને સાયન્ટિફિક ફેન્ટસીઝ કહીએ, કે જેમાં ખાસ કરીને ફેન્ટસી એટલે શું તો કે તમે જસ્ટ એવું ઇમેજિન કરો છો, એને આપણે ફેન્ટસી કહીએ. And the last one is also the social stories. The social stories are the stories that describe social problems in them. We have always seen around us that many problems occur in the society. હવે સોશિયલ શોર્ટ સ્ટોરીઝ છે તો એમાં શું તો કે સોશિયલ પ્રોબ્લેમ ડિસ્ક્રાઇબ કરવામાં આવે છે, અને આપણે સારી રીતે આપણી અરસપરસમાં, આપણી સોસાયટીમાં, આપણા ફેમિલીમાં ઘણા બધા એવા સોશિયલ પ્રોબ્લેમ્સ થતા હોય તો એને જોતા હોય છે. એવરી સોસાયટી ફેસીસ અ વેરિયસ કાઇન્ડ ઓફ પ્રોબ્લેમ્સ. એટલે ઘણી એવી જે સોસાયટીઓ છે, મીન્સ સમાજ છે, તો એવા પ્રોબ્લેમ્સને ફેસ કરતા હોય છે. સો કીપિંગ ઇન માઇન્ડ સચ પ્રોબ્લેમ્સ રાઇટર રાઇટ્સ શોર્ટ સ્ટોરીઝ. અને ઘણી વખત રાઇટર છે એ આવા શોર્ટ સ્ટોરીમાં એના પ્રોબ્લેમ છે એને એના વડે રાઇટર છે એ લખે છે. ઓથર ડીલ્સ વિથ સચ ઇન્ટ્રિકેટ પ્રોબ્લેમ્સ ઇન એન ઇન્ટરેસ્ટિંગ મેનર. હવે ઓથર છે ખરેખર એ એવું અહીંયા ઇન્ટ્રિકેટ પ્રોબ્લેમ છે એને બતાવે છે, જે ઇન્ટરેસ્ટિંગ મેનરથી આપણી સામે પ્રેઝન્ટ કરે છે. ઇન્ટ્રિકેટ પ્રોબ્લેમ એટલે કેવા તો કે જે કેવા છે તો કે આપણે કોમ્પ્લેક્સવાળા હોય, અટપટા હોય એવા ઇન્ટરેસ્ટિંગ મેનરથી અહીંયા ક્રિએટ કરે છે. જ્હોન ગેલ્સવર્થી ઇઝ ફેમસ ફોર હિઝ સોશિયલ સ્ટોરીઝ. જે અહીંયા જ્હોન ગેલ્સવર્થી છે એની સોશિયલ શોર્ટ સ્ટોરી માટે બહુ વધારે ફેમસ છે. અને હી ડેપિક્સ ધી કોન્ફ્લિક્ટ બિટવીન સોસાયટી એન્ડ ધી ઇન્ડિવિજ્યુઅલ. એટલા માટે એ પોતે વ્યક્તિગત રીતે એવી રીતે ડેપિક કરે છે, એટલે એનું કોન્ફ્લિક્ટ સારું એવું જોવા મળે છે. There is always a question mark to the validity of the prevailing customs and conditions of society. એટલા માટે હંમેશ માટે અહીંયા એક ક્વેશ્ચન માર્ક કરેલો હોય છે કે એની પોતાની જે વેલિડિટી છે એ અને પ્રીવેલિંગ કસ્ટમ્સ એન્ડ કન્ડિશન્સ. આપણે ઘણી વખત કહેતા હોય ને કે આ કેવું છે તો કે ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ એના રિલેટેડ છે, એવી સોશિયલ સ્ટોરીઝ છે એનો મેઇનલી થીમ એવો હોય છે. ગેલ્સવર્થી હેઝ ડિસ્કસ્ડ ધી સબ્જેક્ટ્સ લાઇક સોશિયલ ક્વોલિટી, વેલ્થ પ્રોબ્લેમ, પ્રોપરનેસ ઓફ સોશિયલ લોઝ એક્સેટ્રા. ગેલ્સવર્થી છે એણે આજ સુધીમાં જે સોશિયલ શોર્ટ સ્ટોરી લખેલી છે તો એના મેઇન ટોપિક્સ કેવા હોય છે તો કે લાઇક સોશિયલ ક્વોલિટી, વેલ્થ પ્રોબ્લેમ, પ્રોપરનેસ ઓફ સોશિયલ લોઝ એક્સેટ્રા. એન્ડ ઇનડાયરેક્ટલી ધી ઓથર ઓલવેઝ પ્લે an important role in the reformation of the evils prevailing in the society. એટલે ઇનડાયરેક્ટલી એવી રીતે સજેસ્ટ કરે છે, રિપ્રેઝન્ટ કરે છે શોર્ટ સ્ટોરી. એ ડાયરેક્ટલી ઘણી વખત નથી કહી શકતા કોઈ ઓથર હોય છે તો, કોઈ વખત એની સાથે લાઈફમાં એવું ઇન્સિડન્ટ બનેલું હોય છે તો એ પણ એ મેન્શન નથી કરી શકતા. એટલા માટે ઇનડાયરેક્ટલી વેમાં એવા ઇમ્પોર્ટન્ટ રોલ ક્રિએટ કરીને અને રિફોર્મેશન ઓફ ધી ઇવિલ્સ એટલે એ કોઈ મેનર છે આખી એને ચેન્જ કરે છે અને એ ઉત્ક્રાંતિ રિલેટેડ એટલે રિફોર્મ કરીને એવી રીતે એને રિપ્રેઝન્ટ કરવા
કરવામાં આવે છે, જેના લીધે અહીંયા સોસાયટી જે સોશિયલ સ્ટોરીઝ છે અને સોસાયટીમાં ઇવિલ્સ એટલે ખરેખર કોઈ જે ખરેખર જે ખરાબ બને છે કે જે બેડ મેનર્સમાં બને છે એ બધું અહીંયા એ મેન્શન કરી શકે. એટલે આ હતા એના જે 6 ટાઈપ્સ હતા સો સ્ટોરીઝના, વેરિયસ ટાઈપ્સ ઓફ સો સ્ટોરી. અને અહીંયા આપણો સો સ્ટોરીના જે ક્વેશ્ચન્સ છે મેઇન એ અહીંયા ટોપિક વોટ ઇઝ ધી સો સ્ટોરી એ લિટરેચર આખું અહીંયા ઇટ મીન્સ એનું આર્ટ જે એનું જે ફોર્મ છે આર્ટનું એ અહીંયા પૂરું થાય છે. ઓકે, થેન્ક યુ.